નતું વાજ્યું ને આજે નહીં વાપર્યો કયો કેવા આવે મને ગયા તો ટાલ ઉપાડ્યું ગોબરા ભાઈ તમે કાલ વહીને આવ્યા હતા હું અલ્યા એ આપણો ગાય ખાઈ ગયું ટાલ ઉપાડ્યું તમે કપડા અલે ગાય ખાઈ ગયો તો મારે હું લેવા દે મોટો વાળો જ ને આનું હું ચોપો તમે ખુલ્લો મેલી ગયા હતા તારો બા ને કહેતું તું એનો મને કહી લે ચોપો ખુલ્લો મેલી જાવ તો વહી નહીં હેડવાનું આમ ભમીને જવાનું તમારે એ સોનો બનાવ મત આ કોમમાં કોઈ મને કહેતું નહીં ચોપો વાખવાનું તું કોણ કહેવા વાળો હી લે હા કર્યો તમારો ભમીને જવાનું હોય આવવાનું જ નહીં લે જાણીએ તું અત્યારે મગજ ખાય નહીં જો ઠેકાણે નહીં મારું માર ખાય ખોટો ખાલી મારા વાત ના અનુકૂળ ખર્ચો આ જો આ ખાઈ ગયો અડધું હરી આ ખર્ચો માગી લે ગોબરાજી જોડે તને ખબર નહીં પડતી ને હાલે બહાર એટલે બીજી બાજુ થાય હેડો તું કને કઈ લે કેટલું વાપવાનું બોલે ગોબરા બા બજાર કરે મારા કાકા બોલાય લાવ વાકર હું રોજ હેડે ને તો મને નહીં રોકવાનું તું ના જે કામ ના આવીએ બધા રોકશે આ કઈ દઉં તને તાર બાએ મને કીધું નહીં લે તું તો મને કહેવા વાળો હી અરે જી ઘર ભેડો લાવ ચાલ લઈને હેડો હી આ તો હું વચ્ચે પડી ગયો સાઈડમાં મેલતો તો આજુ હો ભાઈ ઓહો મને કોઈ નડતું નહીં તને જ નડ્યું લે હેજી વેજી લડતું તો મને કોઈ નહીં પણ આ વચ્ચે પડી ગયું એટલે સારું એ બધી વાત જવા દે તું મારા હેતરમાં થઈને એન્ટર ચમ થયો પેલા તો એમ કે આ તો પેલા શેઠે થઈને આ સાઈડ ગારો હતો ને એટલે ગારો વાત તો મારો હું લેવા દેવા કોઈ શેઠા હું નીકળે આટલે નહીં કોઈ તમારે કોઈ ઘર જાય અલ્યા ખબર નહીં આ માથા ભારે ગોબરાજી હેતરમાં કૂતરો નહીં હેડતું તું ચોય હેડી લે આ પાણી એટલે કોઈ તમારે દહ માતો હે નહીં એક જ માથું પણ દહના કાપી હે દહ કાપી આ જવતા ને હા સોની બની દો આપડી લે આ હેતરમાં નિહાળતો જ નહીં પાછો એવું હોય એટલે નીકળવાની એટલે કોઈ ધમકી નહીં હાલવાની ધમકી ની ચો વાત કરી યાર ઓય હવે નિહાળતો નહીં ભલો થઈને હું એમ જ કહું તને નકા હારી પછી હગું નહીં થાય એટલે આ ધમકી નહીં હાલવાની મારવાની બરોબર હજુ મારા કાકે મારા ઉપર હાથ નહીં ઉપાડ્યો અને તમે છે ના ઉપાડો તારો કાકો જ ના ઉપાડે તે વાત કરી હા એમ જ એટલા સમજી જો કે ઈયોને હાથ નહીં ઉપાડ્યો જાનિયર હતા કાકા શરમમાં બોલતો નહીં ને ફોટો જોઈ હોય પડેલી છે મારા કાકાની એટલે તારા કાકા તો બે દાડા મોઢે માર્યો અહીંયા મને ચેવી ખબર પડી મને માર્યો લાગે કાકાએ વાત કરેલી વાતો ને તારી તું ભૂલી ગયો પેલા મથું બનાવવાનો ટાઈમ થઈ ગયો લાગે આ તો જવું પડે ગુજો ગુજો ભરી ઘેર મેઠો બેઠો નાખીને ખા બાર ગોમ જતો હવે આવ્યો હવે જોબડા પર નજર નાખી આવું આ છોકરા બહુ આવે જોબુ ખાવાય તો તારી યાદ તો ભૂલી ગયો મધુ બનાવવાનો ટાઈમ થઈ ગયો તો કીધું કરી ઘેર જતું એવું પડશે થોડું ઓહો જોબુ જેટલા ગીરવી નાખ્યા છે આ બેટા છોકરા ઘણા જ રહેતા નહીં જોબુ આખો ગેરવી નાખ્યો કને છોકરા લે નેચો ઉધર નેચો ઉતરું ઉભો રે ના બેટા જોબડા પર સડી જઈ તા બાપો આય તો બાબા હોય કઈ ઉધર ચોટા નહીં તમે ધોકા થોડો પડી તમે ધોકા ખાઈ તારે છો ચોટા નહીં ઉધર હા બેટા જોબ ઉપર સડી જઈ તે જોબુ નતો ખાતો તાવ ખાતો તો કઈ કંકોડા વળી જઈ જોબ હાય અમાય ના ઓ તને છોકરા લે તો આ તો લે ગોબરાજી વાળો ખાવા સડી જઈ હે કેમ જોબ ખાવા સડી જતો ભાઈ હવે નહીં આવું જબુ ખાવા રાજો યાર હે રાજો હવે નહીં આવું આઈ જોબ ખાવા ના કદી નહીં આવું લાકડી તારા પોકા પડી નાખી જવું હોય જોબ હવે નહીં આવું હેડો માં કાકાને બોલાવી લાવું જા બોલે હતા કાકા બોલાવી લાવું તાને હવે તો ગોબરાથી કોઈ બીવાતા નહીં હોય આઈ ગયા છે જોબ ખાવા મારથી તમન તો તું મારતા હોય ત્યાં બોલે ના હતા તો ઉપાડીને મારથી તમન તો હોય ઓ મારતા આઈ ગયા ઉપર બીજો તાર ડોહો એવો ને તું એવો તણી કરો શેતર ના શેતે ખાતે
સોગન ડોશી સિદ્ધ ફૂલાશે ને આખલો આઈ ખુલ્યા હે જોઈ હોય છો મારા દીકરા લાલ ના કરશો હું પડ્યા તમને દુખડાને કશું નહીં થયું કાકા. કાકલા મને પેલો માર્યો. કને માર્યો લે મથુરભાઈ મને માર્યો કાકા. અલ્યા એ તારા કાકાની આપણું કાટી આખા ગામમાં ગુપરોજી માથા ભારે સપના આવી તું ભલા મોણા આપણું કાટી મને તો લાકડી મારે ઓય ચોળીને બધા કન માર્યો મને તો. હા આ પાડા જેવું શરીર કર્યું એટલે ઊંચા કરીને પટકી ના ઈકણ એ તો બહુ મોટા હતા તેમ હોય. એટલે મોટા ચાણા હોય તને ખબર છે તાર બે પાઠા મેળવના તો ચેરે તા કાકો બેઠો જ તો ઈકન બોઠું જ નતું પડ્યું તો જ ચોળું. ત્યાં તારી માને હમણાં ખંચેરી તો જઈશા ડોશીનું નહીં રાખ્યું ને તારું પેલા મળે મથુરીઓ મારી ગયો તને એ મોટા આઈટમો મારી ગયા લાગે. લે ડાલ જ હેઠ જે મથુરિયાનું આઈ બન્યું લે હેઠ. आज न छोड़ूंगा तुझे तूने क्या समझा है मुझे અલે કાકા તમે વકમ ભય પડો ઈકન તો હું ચાલવાનો હતો તમે આ બહાર વચ્ચે આવ્યો હોય તમે નાશ્યો છે કોઈ. ના ના હવે મને અસલી કાર જ ચોડ્યો હાલ તો હવે જો મથુર્યો લે હેઠ. અરે તને તમે ત્યાં મારો હું એ જોઉં. આ ગોબરાનો છોકરો છે ને રે વાળો છે મારા ડોલ લઈને જ આવજે લાગે એવું મને ઉભો થઈ જવા દે. એ છોકરા કાકા હું કહું એક માં થાપ ચોટી મને બરાબર કાર નહીં ચડ્યો લે આજ તો મથુર કાકા ને બધી રી કાઢી ના તો મને માર કરીને લે આજ તો રી બધી કાઢી જ દઉં હવે. ચોળ કાકા દે મરી ગયા કાકા તો લો તમે લાકડું તમે આમ કરી લે આવી જવાની કીધી હતી લે મેં તને ખાલી મારે રી ચડાવી કીધી હતી લે કાકા તમે કીધું એટલે ચોરી કીધી મને. તું એ રી કાઢે કુ મારા ઉપર ચૂની ચોય પોતા આવે હે હવે મથુરિયાનું આજ બન્યું છે લે બજારમાં હોય ઘરમાં હોય આ કોબરાજીની બૂમટો બજારમાં હોય ફલાના અમે પોણી લે માપિયા દુશ્મનો ના લે પાડી દઈએ પાટિયા એ મથુરિયા મારા છોકરા ચમ હાથ લગાવવા લ્યા અરે મારે તો કાકા મને ગોવો નહીં. ચમ મારે મારા લાકડી છોકરા ગોબરા તમે જોર આવે તો જોબડો વાવાનો તે જોબુ ખાવા આવી ગયા હો બાપુ ખાવા જતો લે હે હા આ તમે કરો કાઢીએ ભાગવા આયા ઓ બા યા હે આ છોકરો મારો તણીનો ભરેલો છે મારા જોડે ત્યાંની હોટી હોય એટલે પાવર ના કરશો હા આખા ગામમાં પાવર કરા હોય પાવર બહાર નીકળવા કે પડશે પાછા આ જોયું? જમણવા પડશે લાકડી મેલ ના ખબર પડે લ્યો લાકડી મિલ દુભાઈ આવી જાઓ તારા તો તમે ખબર પાડું ઓ ભરેલો ડોહા લઈને આવ્યો પાછો હોય કે તમારી હોટી તમને મારવા પડશે આજે બાબુ ખાવા આવી બાબુ ખાવા આવજો અલ્યા તારી આ તો મારા થોકે મને જ મારે આખા ગામમાં હું પાર કરતો આ મથુરે મારતી મારતા ભારે નીકળ્યો